હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું હોમમેડ બટર, જે આપણે ફક્ત 10 થી 12 દિવસની મલાઈનો યુઝ કરીને 1 કિલોની ક્વોન્ટિટીમાં બનાવી શકીએ છીએ. બિલકુલ બજાર જેવો જ સ્વાદ અને એ જ કલરમાં સરળતાથી આપણે પ્યોર બટર ઘરે બનાવી શકીએ છીએ, એ પણ ફક્ત 3 જ વસ્તુનો યુઝ કરીને. તો ચલો હોમમેડ બટર બનાવવાની રેસિપી જોઈ લઈએ. સૌથી પહેલાં તો અહીંયા મેં એક મોટો ડબ્બો ભરીને મલાઈ લઈ લીધી છે. આ 12 થી 13 દિવસની મલાઈ છે. તમારા ઘરે દૂધ કેટલી ક્વોન્ટિટીમાં આવે છે એના ઉપર ડિપેન્ડ કરશે કે મલાઈ કેટલા દિવસમાં જમા થશે. મલાઈના ડબ્બાને અડધો કલાક પહેલાં મેં ફ્રીઝરમાંથી બહાર કાઢી લીધો હતો અને જે રીતે મલાઈ જ્યારે સોફ્ટ થઈ જાય ત્યારે આપણે એને બીટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ તપેલીમાં દૂધ છે અને એની ઉપર મલાઈ જામેલી છે. એને કાઢીને આપણે એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરતું રહેવાનું છે. આ 3 અમૂલ ગોલ્ડ દૂધની મલાઈ છે અને આ જે ડબ્બામાં મલાઈ છે એ પણ અમૂલ ગોલ્ડ દૂધની જ છે. જે ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ આવે છે એમાંથી જ આ રીતની મલાઈ નીકળશે. આગલા દિવસે 1.5 લીટર દૂધ ગરમ કરીને રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી મેં ફ્રીજમાં મૂકી દીધું હતું. તો આજે બીજા દિવસે આ રીતની મલાઈ જામી ગઈ છે. આ રીતે આપણે 10 થી 12 દિવસ સુધી મલાઈ ભેગી કરતા રહેવાનું છે. હવે અહીંયા મેં એક વેઇટ સ્કેલ લઈ લીધું છે. એની આપણે સૌથી પહેલાં તો ઓન કરી લઈશું અને એની ઉપર એક વાસણ મૂકીને આપણે જે વાસણનું વજન આવે એને માઇનસ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે જે મલાઈ ભેગી કરી છે એ માપીને જોઈ લઈએ કે કેટલા ગ્રામ મલાઈ છે અને એ પછી એ મલાઈમાંથી કેટલું બટર બને છે એ પણ આપણે જોઈ લઈશું. અહીંયા વિડીયો ભલે થોડોક લાંબો થઈ જાય પણ અહીંયા હું કોઈ કટ નહીં કરું, તમારી સામે જ વજન કરીને બતાવીશ કે કેટલા ગ્રામ મલાઈ છે. અત્યારે મારી બેબી નાની છે તો દૂધ અમારા ઘરે વધારે ક્વોન્ટિટીમાં અમે લાવીએ છીએ. તો 10 થી 12 દિવસમાં મલાઈ ઘણી બધી જમા થઈ જાય છે. જો તમારા ઘરે દૂધ ઓછું આવતું હોય તો મલાઈ ભેગી થવામાં 15-20 દિવસ પણ લાગી શકે છે. એમાં પણ કોઈ વાંધો નથી, બસ તમારે મલાઈને ફ્રીઝરમાં રાખતા રહેવાનું છે તો બિલકુલ પણ એમાંથી સ્મેલ નહીં આવે. બિલકુલ તમારી મલાઈ એવી ને એવી જ રહેશે અને જે બટર કે ઘી તમે એમાંથી બનાવશો એમાં પણ બિલકુલ સ્મેલ નહીં આવે. તો અહીંયા તમે જોઈ શકો છો આખો ડબ્બો મલાઈ મેં વાસણમાં કાઢી લીધું છે. જે થોડું ઘણું રહી ગયું છે એને પણ હું કાઢી લઈશ. આશરે 1.5 કિલોની આસપાસ આપણી મલાઈ જમા થઈ છે. તો તમે જોઈ શકો છો 1.5 કિલો થઈ ગઈ છે. હવે આ મલાઈમાં આપણે 1/4 ચમચી મીઠું ઉમેરીશું અને 2 થી 3 ચપટી જેટલી આપણે હળદર ઉમેરીશું, જેથી બટરનો ટેસ્ટ બિલકુલ કલર બિલકુલ બજાર જેવો જ આવે અને હળદરનો બિલકુલ પણ એમાં ટેસ્ટ નહીં આવે. હવે આ બટરમાં આપણે 1 કપ એટલે કે 200 ml જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. ધ્યાન રાખવું કે ઠંડુ પાણી જ ઉમેરવાનું છે અને મલાઈ પણ આપણી હજી ઠંડી જ છે. ઠંડુ પાણી ઉમેરીશું તો મલાઈમાંથી માખણ જલ્દી નીકળી જશે. હવે આપણે આ રીતના એક ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી એને ફેંટી લેવાનું છે. ફક્ત 5 જ મિનિટ માટે આપણે ફેંટીશું અને મલાઈમાંથી માખણ અલગ થઈ જશે. સ્પીડ અહીંયા મેં 2 ઉપર જ રાખી છે, કારણ કે જો 5ની સ્પીડ ઉપર એટલે કે હાઈ સ્પીડ ઉપર આપણે એને ફેંટીશું તો મશીન એટલું ફાસ્ટ ચાલશે કે માખણ ઉડીને આપણા કપડા ઉપર અને પ્લેટફોર્મ પર ઉડશે અને બધું જ ગંદુ કરી દેશે. તો સ્પીડ અહીંયા મેં 2 ઉપર જ રાખી છે. 2 મિનિટ ફેંટ્યા પછી તમને લાગશે કે માખણ ખૂબ જ વધારે ગાઢું થઈ ગયું છે તો આપણને થોડીક પાણી પણ ઉમેરવાની જરૂર લાગશે, પણ આપણે બિલકુલ પણ એમાં પાણી નથી ઉમેરવાનું. બસ એને ફેંટતા જ રહેવાનું છે તો ધીરે ધીરે કરીને પાણી અલગ થઈ જશે. અહીંયા મેં 5 મિનિટ માખણને 2ની સ્પીડ ઉપર ફેંટ્યું છે અને બધું જ માખણમાંથી પાણી આ રીતે અલગ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો ઘણું પાણી અલગ થઈ ગયું છે. તો આપણું બટર બની ગયું છે. તો આગળની પણ પ્રોસેસ છે એ પણ હું તમને બતાવું છું. પહેલાં આપણે મશીનની જે બ્લેડ છે એને કાઢીને એની ઉપર જે બટર લાગ્યું છે એ ચમચીથી કાઢી લઈશું. હવે અહીંયા એક બાઉલમાં મેં ઠંડુ પાણી લઈ લીધું છે. જો બરફના ટુકડા હોય તો તમે એ પણ લઈ શકો છો અને 2 હાથની વચ્ચે બટરને દબાવીને આપણે બધું જ પાણી એમાંથી કાઢીને ઠંડા પાણીમાં બટરને એડ કરતા જઈશું. હાથને તમારે ડેટોલ કે કોઈ પણ સારા હેન્ડવોશથી પહેલાં ક્લીન કરી લેવાના છે, કારણ કે આ પ્રોસેસ આપણે હાથથી જ કરવી પડે છે અને બટરમાં બિલકુલ પણ પાણી ના રહેવા જોઈએ. આ રીતે ઠંડા પાણીમાં બટર આપણે ધોઈ લઈશું તો જે બટર કે ઘી તમે બનાવશો એમાં બિલકુલ પણ ગંદી સ્મેલ નહીં આવે. તો બધું જ બટર હાથથી નીચોવી લીધા પછી આ જે છાશ બચી છે એને તમારે ફેંકી દેવાનું છે, કારણ કે બિલકુલ પણ ટેસ્ટમાં સારી નહીં લાગે. તો 5 મિનિટ ઠંડા પાણીમાં બટરને રહેવા દઈશું. 5 મિનિટ ઠંડા પાણીમાં બટરને રહેવા દીધા પછી એનું બધું જ પાણી મેં નીચવી લીધું છે, પણ હજી પણ આમાં 1 ચમચી પાણી હશે એ પણ આપણે કાઢી લઈશું. તો ફરીથી મેં વેઇટ સ્કેલ મૂકી દીધું છે અને એના ઉપર એક બાઉલ મૂકીને આપણે એનું પણ વેઇટ આવે માઇનસ કરી લેવાનું છે. હવે આપણે જે બટર નીકળ્યું છે એને માપીને જોઈ લઈએ કે ગ્રામમાં કેટલા ગ્રામ થાય છે. તો આપણે હાથથી આ રીતે દબાવીને બટરને બાઉલમાં એડ કરતા જઈશું, જેથી જે 1-2 ચમચી પાણી રહી ગયું હોય એ પણ નીકળી જાય. ફરીથી તમને અહીંયા હું જણાવી દઉં છું કે હું કોઈ જ કેમેરો કટ નથી કરતી, બધું જ તમારી સામે જ કરીને બતાવું છું.
જેથી તમને ખબર પડે કે 1.5 કિલો મલાઈમાંથી કેટલું બટર બને છે। આ રીતે બટર બનાવીને તમે ફ્રીઝરમાં 3 થી 4 મહિના સુધી સ્ટોર કરી શકો છો। એ બિલકુલ એવું ને એવું રહેશે। અને જો તમે અનસોલ્ટેડ બટર બનાવવા માંગતા હોય તો તમારે મીઠું એમાં સ્કીપ કરી દેવાનું છે। આ બટરમાંથી તમે ઘી પણ બનાવી શકો છો અને ઘી કેવી રીતે બનાવવું એ મેં પહેલાં ચેનલ પર બતાવેલું છે। વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ જેથી તમે જોઈ શકો। તો અહીંયા તમે જોઈ શકો છો 2 ચમચી જેટલું પાણી નીકળ્યું છે। એકદમ સરસ આપણે દબાવવાનું છે જેથી પાણી બિલકુલ પણ ના રહે બટરમાં, નહીં તો એ જે પાણી છે એ જ તમારી બટરની સેલ્ફ લાઈફ ઓછી કરી દેશે અને એમાંથી ગંદી સ્મેલ આવવા લાગશે। તો અહીંયા બધું જ બટર મેં બાઉલમાં એડ કરી દીધું છે અને 1 કિલોને 70 ગ્રામની આસપાસ બટર નીકળ્યું છે। હવે બટરને સેટ કરવા માટે મેં અહીંયા એક પ્લાસ્ટિકનું એરટાઇટ કન્ટેનર લઈ લીધું છે। એની ઉપર આપણે આ રીતે ક્લીન રેપ લગાવી દઈશું જેથી બટર જામ્યા પછી સરળતાથી બહાર નીકળી જાય। ક્લીન રેપને ડબ્બામાં આ રીતે સરસ રીતે સેટ કરી લઈશું। હવે આપણે બટરને એક ફ્લેટ સ્પેચ્યુલાની મદદથી ડબ્બામાં ભરી દેવાનું છે અને એકદમ સરસ આપણે એક સમાન એને ફેલાવી દેવાનું છે જેથી બટર જ્યારે જામી જશે અને આપણે અનમોલ્ડ કરીશું તો બિલકુલ સ્ક્વેર પીસીસમાં જેવું આપણે માર્કેટથી રેડીમેડ બટર લાવીએ છીએ એવું જ નીકળશે। જો તમે ક્લીન રેપ નહીં લગાવો તો બટર ડબ્બામાં જ જામી જશે, બહાર નહીં નીકળી શકે। તો ક્લીન રેપ કે પછી એલ્યુમિનિયમ ફોઇલ તમારે ચોક્કસ લગાવવાનું છે। બટર પેપર હોય તો તમે એ પણ લગાવી શકો છો। અહીંયા મેં બટરને એક સમાન ફેલાવી લીધું છે। હવે આપણે એને 2 કલાક માટે ફ્રીઝરમાં મૂકીને સેટ થવા દઈએ। થોડુંક બટર ડબ્બામાં ભર્યા પછી વધી ગયું હતું તો એને મેં ઘી બનાવવા માટે ગેસ પર મૂકી દીધું છે કારણ કે મને વધારે બટરની જરૂર નથી, એટલે બાકીનું હું ઘી બનાવી લઈશ। ઘી બનાવવાની રેસીપી મેં પહેલાં ચેનલ પર બતાવેલી છે। 2 કલાક થઈ ગયા પછી આપણું બટર સરસ સેટ થઈ ગયું છે તો આપણે આને અનમોલ્ડ કરી લઈશું। એક પ્લેટને આપણે ડબ્બાની ઉપર મૂકીને ડબ્બાની સાથે જ પ્લેટને આ રીતે ઊંધી કરીશું તો આપણું બટર સરળતાથી બહાર નીકળી જશે। તમે જોઈ શકો છો કેટલું સરસ બટર બન્યું છે। તો આ ક્લીન રેપને આપણે હટાવી દઈએ। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે હોમમેડ બટર ચોક્કસ બનાવજો। માર્કેટની કમ્પેરમાં એ ઘણું ચોખ્ખું અને સસ્તું પણ પડશે। જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ બટન છે એને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।